અને કરે કલકી જીવ માથે જમડા ફરે ઓ ઓલા તેતર માથે પણ જોને મોઢે બોલું માવડી હરે રે મને હાચે નાનપણ સાંભરે પણ યા તો મોટા એ મોટા બની હે મજા હરે રે મને કડવી લાગે કાગડા કડવી લાગે કાગડા મોઢે બોલું માં મને હાચે નાનપણ સાંભરે મલક આખાની મજા મને કડવી લાગે કાગડા સાહેબ માં જેવું પાત્ર મારા તમારા જીવનમાંથી વયું જાય બહુ મોટી ખોટ પડી જાય માં જેવું પાત્ર તમારા મારા વચ્ચેથી વયું ગયું છે ભલે ગમે એવા હમણાં મને હું આવ્યો ત્યારે મને વાત મળી સાહેબ કે માડીની ઉંમર કંઈક 100 વર્ષ ઉપર હતી હા પણ માઈ માં છે સાહેબ ત્યારે માં પ્રત્યેના ઘણા બધા ભાવ છે ત્યારે એ મારી રે માવલડી મને એ વારે વારે આમ રે મારી રે માવલડી મને વારે વારે આમ રે એ હૈયા માઈ મે ક્યાં પાપણીએ પાણીડા રે એ હૈયા માઈ મે ક્યાં પાપણીએ પાણીડા રે એવી માં સાહેબ શાંતુ માં જ્યારે આ ગામ બાજડા ગામની વિદાય લીધી ત્યારે મા મને તારો ખોળો બહુ સાંભરે મા મને તારો ખોળો બહુ સાંભરે બોલ ના ઉડાડતા એ રોતા બેફામ યાઉડાની તારે રે માં મને તારો ખોળો હાંભરે પણ માડી પોડી પરલોકમાં અરે રે એના ભારણા મુક્તિ ગઈ પણ એકની એલી સલકાવીને અરે રે અમને એકલા મેલીને ગઈ મજદારે મેલીને ગઈ હે પ્યારા માતૃ શ્રી સ્વર્ગે સીધાવિયામાં
સંભાળ લેનારા જતા રે પણ પરિવારનો પ્રાણ છે માવડી હરે રે વાલા ધરતીનો છેડો છે ઘર આપણે દુનિયાની અંદર સાહેબ ગમે એટલા આઘા નીકળી જાય દેશ વિદેશમાં રહેતા હોય પરદેશમાં રહેતા હોય પણ આપણને બે વસ્તુ સાંભળે જીવનની અંદર એક આપણી જન્મભૂમિ જ્યાં આપણો જન્મ થયો છે સાહેબ વાહ વાહ જે આપણો જન્મ થયો છે એ જન્મભૂમિ આપણને સાંભળે કહેવત જૂની કહેવત છે કે હાંડિયો મરે ને તો મારવાડ સામું જોવે જૂની આવી કહેવત છે એક આપણી જન્મભૂમિ આપણને સાંભળે અને એક આપણી જન્મ દેનારી માતા આપણને સાંભળે કવિ શું કહે છે પણ પરિવારનો પ્રાણ છે માવડી હરે રે આમાં ધરતીનો શેડો છે ઘર પણ એતની લાણી લૂંટાવે મારી માવડી હરે રે મારી માવડી અજર અમર એ મૈયા મીણબાતી વાણી ને બળદી એ આખા જગમાં અજવાળા કરતી માં ડગલે પગલે માવલડી મને સાંભળે રે મને તારો ઘોડો રે બહુ સાંભળે મને તારો ઘોડો બહુ સાંભળે પણ ઘોડે ચડનારો બાપ મરજો અરે રે આમાં મરશો નહીં કોઈની માં એ પણ ઘોડે ચડનારો બાપ મરજો અરે રે આમાં મરશો નહીં કોઈની માં પણ માં વિનાના કોના ખોળા ખુદશું હરે રે હવે કોણ કેસે ખમા એ હાથ જોડીને હરદમ વિનવમાં એ તારા ચર